મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે કોવિડને કારણે વિશ્વમાં અવ્યવસ્થા સર્જાઈ છે અને એકંદરે માનવ જીવન અને અર્થવ્યવસ્થાને અસર થયું છે. પરંતુ શું આપણે જાણીએ છીએ કે એવા કેટલાક વ્યવસાયો છે જે આ પેન્ડેમિક દરમિયાન સફળ થયા છે? મિત્રો, આજે હું શ્વેતા પાપડીવાલ તમારાથી ટેક ડ્રીવન ફંડ્સ વિશે વાત કરીશું. લોકડાઉન દરમિયાન જ્યારે ઘરેથી કામ કરવું સામાન્ય હતું ત્યારે ગ્લોબલ ટેકનોલોજી ડ્રીવન શેરોએ સારું પ્રદર્શન કર્યું અને ભારતીય આઈટી ક્ષેત્રે પણ સાલ 2020માં બ્રોડર ઇન્ડાઇસીસને આઉટપરફોર્મ કર્યું અને એના કારણે ટેક ડ્રીવન ફંડ્સ પણ છેલ્લા એક વર્ષમાં સારું પ્રદર્શન કર્યું. અમે ટેક ડ્રીવન ફંડ્સમાં રોકાણ કરવા રિકમેન્ડ કરીએ છીએ. આ ક્ષેત્ર માટે 3 મુખ્ય પોઝિટિવ ફેક્ટર્સ છે: મજબૂત ડીલ પાઇપલાઇન, કોસ્ટ સેવિંગ્સ અને ઓપરેટિંગ લિવરેજ ફ્રોમ ડીલ રેમ્પ-અપ્સ ટુ સપોર્ટ માર્જિન્સ. અને છેલ્લો છે FY22માં આ ક્ષેત્રને ડબલ ડિજિટ અંકની વૃદ્ધિ જોવામાં મળશે કારણ કે આ ક્ષેત્રે સાલ 2020માં બ્રોડર ઇન્ડાઇસીસને આઉટપરફોર્મ કર્યું છે, અપ 53% વિરુદ્ધ નિફ્ટી અપ 15%. અમે આ 2 ટેક ફંડ્સમાં રોકાણ કરવાની રિકમેન્ડેશન કરીએ છીએ. પહેલું છે આદિત્ય બિરલા સનલાઇફ ડિજિટલ ઇન્ડિયા ફંડ. આ ફંડ ટેકનોલોજી, ટેલિકોમ, મીડિયા, એન્ટરટેનમેન્ટ અને સંબંધિત ક્ષેત્રોમાં રોકાણ કરીને લોંગ ટર્મ કેપિટલ અપ્રિસિએશન ઉપર ફોકસ કરે છે. બીજું છે ICICI પ્રૂ ટેકનોલોજી ફંડ. આ ફંડ ટેકનોલોજી અને ટેકનોલોજી આધારિત કંપનીઓમાં કરેલા પોર્ટફોલિયોના નિર્માણ દ્વારા લોંગ ટર્મ કેપિટલ અપ્રિસિએશન ઉપર ફોકસ કરે છે. આ બંને યોજનાઓ સારી રીતે વ્યવસ્થિત છે અને કેટલાક વર્ષોથી સારું પ્રદર્શન કરી રહી છે. આ યોજનાઓમાં રોકાણ કરવા માટે તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી લિંકને ક્લિક કરી શકો છો. આભાર.